આજના વિડીયોમાં હું તમારી સાથે દુનિયાના સૌથી સરળ ખમણની રેસિપી બનાવવા જઈ રહી છું. આ રેસિપીથી બેચલર્સ પણ આ ખમણ બનાવી શકે છે, એટલે તો આ વાયરલ રેસિપી છે, વાયરલ ખમણ ઢોકળા. તો જેના માટે આપણે એક નાનું મિક્સર જાર લઈ લીધું છે, જેની અંદર આપણે 250 mlના મેઝરિંગ કપની મદદથી ચાળીને આપણે બેસન લીધો છે. તો આ લૂઝવાળું બેસન છે, જે આપણે 1 કપ જેટલો લીધો છે. હવે એનાથી અડધો એટલે કે હાફ કપ જેટલું આપણે આની અંદર પાણી નાખીશું. છે ને ખૂબ જ સરળ માપ. હવે ઘરમાં રહેલી સૌથી મોટી ચમચી હોય એની મદદથી આપણે 2 ટેબલસ્પૂન જેટલી ખાંડ નાખીશું, કારણ કે ખમણ ખાધા પછી સ્વાદમાં થોડાક મીઠા લાગતા હોય છે અંદરથી, અને ખાંડ નાખવાથી એ ગળામાં ડચુરો પણ નથી વળતા. હવે ઢોકળાનો કલર સારો આવે એ માટે કરીને આપણે 1/4 ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખીશું. અહીં હળદરનું પ્રમાણ ઓછું જ રાખવાનું છે. જો વધારે નાખી દેશો તો સોડા કે ઇનોના રિએક્શનને કારણે લાલ સ્પોટ પડી શકે છે, એટલે હળદર આપણે અહીં સાચવીને રાખવાની છે. તો ઘરમાં રહેલી એકદમ નાની ચમચી હોય એને આપણે 1/4 ટીસ્પૂન જેટલી ભરવાની છે. જો ચપટીની મદદથી લો તો 4 થી 5 ચપટી જેટલી જ. હવે બજારમાં મળતા ખમણમાં ઇનોના ફૂલ વપરાય છે, એની જગ્યાએ અત્યારે આપણે 2 ટેબલસ્પૂન જેટલો લીંબુનો રસ ઉમેરીશું. હવે ખમણ બની ગયા બાદ એની જાળી જતી ન રહે ને એ માટે કરીને આપણે આની અંદર 1 ટેબલસ્પૂન જેટલો કોર્નફ્લાવર ઉમેરીશું. તો 1 કપ બેસન હોય તેની સામે 1 ટેબલસ્પૂન જેટલો આપણે કોર્નફ્લાવર લેવાનો છે. કોર્નફ્લાવર એડ કરવાથી જાળી છે એ બન્યા પછી જતી નથી રહેતી, એઝ ઇટ ઇઝ જ રહે છે. સાથે સ્વાદ અનુસાર આપણે મીઠું નાખી દઈશું. અંદરથી વધારે સોફ્ટ બને, ગળામાં ડચુરો ન વળે એ માટે કરીને આપણે 2 ટેબલસ્પૂન જેટલું તેલ નાખીશું. તો આ તેલ એવું વાપરવાનું છે જેનામાં સુગંધ ન હોય, એટલે કે ખારું તેલ અથવા તો સિંગ તેલના તેલ સિવાય તમે બીજા તેલનો ઉપયોગ કરી શકો છો. હવે આ મિક્સર જારને આપણે ફેરવી લઈશું. તો કોઈ પણ કડાકૂટ વગર આપણું બેટર તૈયાર થઈ ગયું છે, જેને આપણે એક બાઉલમાં શિફ્ટ કરી લઈશું. હવે આ બેટરને ફીણવું જરૂરી છે. ફેટવાથી જે બેસન છે એ હળવું બને છે અને એમાં એરેશનની ક્રિયા થાય છે, જેના કારણે એનામાં જાળી વધારે પડે છે. તો વિસ્કરની મદદથી આપણે 5 મિનિટ સુધી એક જ દિશામાં ફેટવાનું છે. આડું નથી ફેટવાનું. એક જ દિશામાં ફેટવાથી એનામાં હવા ભરાશે. જો આડું ફેટશો તો હવા ભરાશે અને નીકળી જશે. તો એ વાતનું ખાસ ધ્યાન રાખજો. હવે આ બેટરને આપણે રેસ્ટ માટે મૂકી દઈશું 10 મિનિટ સુધી. 10 મિનિટ પછી તમે જોઈ શકો છો ઉપર બબલ્સ આવી ગયા છે અને બેટર છે થોડુંક લાઇટ થઈ ગયું છે. તો હવે 1 સેચેટ આપણે ઈનો નાખી દઈશું અને એના ઉપર એક્ટિવેટ કરવા માટે 1 ટેબલસ્પૂન જેટલું પાણી નાખીશું. અને ફરી પાછું એક જ દિશામાં ફેટવાનું છે. જો આડું ફેટશો તો હવા ભરાશે અને નીકળી જશે. તો એ ભૂલ ના કરીશું. હવે તમે જોઈ શકો છો બેટર હતું એના કરતાં ડબલ સાઇઝનું થઈ ગયું છે. અહીં સારી રીતે ફેટવું જરૂરી છે, નહીંતર ખમણ બન્યા બાદ એના ઉપર લાલ સ્પોટ આવી જાય છે, જો સોડા કે ઈનો બરોબર મિક્સ ન થયો હોય. જો ઈનો ઘરમાં ન હોય તો તમે 1 ટીસ્પૂન જેટલો સોડાનો ઉપયોગ કરી શકો છો. હવે આ બેટર તૈયાર થઈ ગયું છે. બાજુમાં જે મોલ્ડમાં આપણે ખમણને પાથરવાના હોય એને આપણે તેલથી ગ્રીસ કરીને પહેલેથી જ રાખવાના છે. તો મારી પાસે આવી રીતનો મોલ્ડ હતો, એનો ઉપયોગ કર્યો છે. તમે કુકરના ડબ્બાનો પણ ઉપયોગ કરી શકો છો. અહીં તમે જોઈ શકો છો બેટરનો કલર બદલાઈ ગયો છે, ઉપર જાળી આવી ગઈ છે અને બાજુમાં આપણે કુકર ગરમ કરવા માટે મૂકી દીધું હતું, જેની અંદર કાંઠલું રાખી દીધું છે અને 1 લીંબુ નાખી દીધા છે, જેથી પાણીના ડાઘા ન પડે. હવે થપથપાય વગર આ મોલ્ડને આપણે સીધું કુકરની અંદર જ નાખી દઈશું. જો થપથપાવશો તો એમાં રહેલી હવા નીકળી જશે, જેના કારણે ખમણ છે જાળીદાર નથી બનતા. તો આ વાતનું પણ તમારે અચૂકથી ધ્યાન રાખવાનું છે. હવે કુકરનું ઢાંકણની આપણે સીટી કાઢી નાખવાની છે, રીંગ રાખવાની છે. રીંગને આપણે નથી કાઢવાની. તો સીટી આપણે કાઢી લીધી છે, રીંગને આપણે રહેવા દીધી છે. ઢાંકણ ઢાંકીને આપણે ગેસની હાઈ ફ્લેમ ઉપર 20 મિનિટ સુધી પકવી લેશું. 20 મિનિટ સુધી આપણે કુકરને ખોલવાનું નથી. જો વારે ઘડી આપણે કુકરને ખોલીએ છીએ તો કુકરનું ટેમ્પરેચર ડાઉન થઈ જાય છે, જેના કારણે ખમણ બરોબર બનતા નથી, એમાં જાળી નથી પડતી. હવે જ્યાં સુધી આપણી ખમણ બને છે ત્યાં સુધી આપણે એક વઘાર તૈયાર કરી લઈએ. જેના માટે આપણે કઢાઈ લઈ લીધી છે, જેની અંદર 2 ટેબલસ્પૂન જેટલું તેલ લીધું છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે તો 1 ટીસ્પૂન જેટલી રાઈ નાખીશું. રાઈ ફૂટે એટલે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું. ગેસની ફ્લેમને મીડિયમ કરી લેશું, જેથી રાઈ છે સારી રીતે તતડી જાય. હવે આની અંદર તીખાસ માટે 2 તીખા મરચાં એડ કર્યા છે અને લીમડાના પાન નાખીશું. એકવાર સારી રીતે ચલાવી લેશું. તો અહીં વઘાર આપણો તૈયાર છે. હવે આની અંદર આપણે પાણી નાખીશું. તો જે કપની મદદથી આપણે બેસન લીધું હતું એ જ કપની મદદથી હાફ કપ જેટલું આપણે પાણી લેશું. હવે આ જે પાણી છે એ ચટપટું હોય છે, તો એના માટે કરીને આની અંદર થોડુંક આપણે મીઠું નાખીશું. બહુ મીઠું નથી નાખવાનું, 4 થી 5 ચપટી જેટલું આપણે મીઠું નાખેલું છે, જેથી ટેસ્ટ બધો બેલેન્સ થઈ જાય. હવે આ પાણી મીઠું હોય છે, જેના માટે કરીને આપણે 3 ટેબલસ્પૂન જેટલી ખાંડ નાખી છે. તો ઘરમાં રહેલી જે સૌથી મોટી ચમચી હોય એની મદદથી આપણે 3 ચમચી જેટલી નાખવાનું છે. હવે એકવાર ચલાવી લેશું. હવે આ પાણી કેવું હોવું જોઈએ તો પાણીને આપણે સહેજ ઉકાળીશું
આમાં કોઈ પણ તારની ચાસણી નથી કરવાની, પણ જ્યારે પાણીને આપણે અડીએ ત્યારે થોડુંક ચીકણું લાગે એવી કન્સિસ્ટન્સી આની હોવી જોઈએ. એટલે કે એવું આપણે આ પાણીને ઉકાળવાનું છે. તો પાણીને આપણે ઉકળવા માટે મૂકી દઈશું. તો અહીં પાણીને ઉકળતા લગભગ 5-1 મિનિટનો સમય થઈ ગયો છે. હવે આપણે એકવાર ચેક કરી લઈશું. તો આવી રીતે આંગળીથી અડતા 2 આંગળી વચ્ચે થોડુંક ચીકણું લાગે એટલે સમજી લેવાનું કે પાણી આપણું તૈયાર છે. ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને આ પાણીને થોડુંક ઠંડુ થવા માટે મૂકી દઈશું. હવે આ પાણી ઠંડુ થઈ ગયું છે તો આ પાણી ચટપટું હોય છે, તો એના માટે કરીને આપણે અડધા લીંબુનો રસ નાખીશું. એટલે કે લગભગ 1 ટેબલસ્પૂન જેટલો આપણે લીંબુનો રસ નાખ્યો છે. તો પાણી ઠંડુ થઈ ગયા પછી જ આપણે લીંબુનો રસ નાખવાનો છે, નહીંતર આ પાણી છે કડવું ટેસ્ટ કરે છે. સારી રીતે મિક્સ કરી લીધું છે અને હજી આપણે આ પાણીને સાઈડમાં મૂકી દઈશું. હવે અહીં આપણા ખમણ બફાતા 20 મિનિટનો સમય થઈ ગયો છે. તો એકવાર ઢાંકણ ખોલીને આપણે ચેક કરી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો વરાળ નીકળી રહી છે. ગેસની ફ્લેમને મેં બંધ કરી નાખી છે અને લીડ ખોલીને આપણે ખમણ જોઈ લઈશું. તો 20 મિનિટમાં તમારા ખમણ આરામથી બફાઈ જશે. જોઈ શકો છો ઉપર કેટલી સરસ ફૂલેલી જાળી તૈયાર થઈ છે. તો ચાકુ નાખીને વચ્ચેની સાઈડ આપણે ચેક કરવાનું છે, કારણ કે ખમણ જો કાચા હશે તો વચ્ચેના ભાગમાં જ ખબર પડી જશે. ચાકુ એકદમ ક્લીન આવ્યું છે. તો હવે આ ખમણને આપણે ઠંડા થવા માટે મૂકી દઈશું. તો અહીં ખમણને આપણે એકદમ ઠંડા કરી લીધા છે. તો ખમણ જ્યારે પણ બનાવો ત્યારે ખમણ અને પાણી બંને ઠંડા આવવા જોઈએ એ વાતનું ધ્યાન રાખજો. જો બંનેમાંથી કોઈ પણ એક ગરમ હશે તો એ લોંદા જેવું થઈ જાય છે, એટલે કે ગીચો વળી જાય છે અને જાડી જતી રહે છે. હવે ખમણ અહીંયા ઠંડા થઈ ગયા છે, તેની સાઈડ છે છોડાવી લઈશું અને એક પ્લેટમાં એને ટ્રાન્સફર કરી લઈશું. તો તમે જોઈ શકો છો કેટલા સ્પોન્જી ખમણ આપણા તૈયાર થયા છે. જાડી તમને દેખાઈ જ રહી છે, જાડી બિલકુલ પણ આપણી જતી નથી રહી. હું તમને ક્લોઝ લુકમાં બતાવીશ. જોઈ શકો છો કેટલી સરસ મોટી જાડી તૈયાર થઈ છે. એકદમ બાઉન્સી ખમણ આપણા તૈયાર થયા છે. આ ખમણ એકદમ રૂમ ટેમ્પરેચર પર આવી ગયા છે, એકદમ ઠંડા થઈ ગયા છે. તો હવે આના ઉપર આપણે વઘાર રેડીશું. તો જે ઊંધી સાઈડ એટલે કે જાડીની સાઈડ હોય ને એના ઉપર આપણે પાણી રેડવાનું છે. આમ કરવાથી ખમણ છે એ અંદર સુધી પાણી પી લેશે અને ખાધા પછી ખમણ છે ને ગળામાં ડચુરો નહીં વળે, કારણ કે અંદર સુધી પાણી ન પીતા જે વચ્ચેનો ભાગ હોય છે ખમણ એ ગળામાં ડચુરો કરે છે અને કોરું લાગે છે. તો અહીં તમે જોઈ શકો છો ખમણ આરામથી પાણી પી રહ્યા છે. આવી રીતે થોડું આપણે ખમણને પાણી પીવડાવી લેશું અને ત્યારબાદ આપણે એને ફ્લિપ કરી લેશું. તો છે ને ખૂબ જ સરળ રીત. તો અત્યાર સુધી વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. હવે ખમણને આપણે ફ્લિપ કરી લેશું અને ઉપરથી પણ થોડોક વઘાર રેડી દઈશું. ત્યારબાદ આપણે અહીં મનગમતા સાઇઝના કટ લગાવી લઈશું. જો થોડી બાબતોનું ધ્યાન રાખવામાં આવે ને તો દરેક વખતે તમારા ખમણ એક જેવા જ બનશે, જાડી પણ પડશે, પોચા પણ બનશે અને ખાતી વખતે ડચુરો પણ નહીં વળે. હવે આપણે આના કટ લગાવી લઈશું. તો અત્યારે હું મીડિયમ થિકનેસના કટ લગાવી રહી છું. જોઈ શકો છો કેટલા બાઉન્સી ખમણ આપણા તૈયાર થયા છે. તો હવે બજારમાં લેવા કરતાં ઘરે જ ખમણ આ રીતે જરૂરથી બનાવજો. દરેક વખતે તમારા ખમણ એક જેવા જ બનશે, ખાતરી સાથે કહું છું. હવે એક પીસ કાઢીને પણ બતાવીશ કે જોઈ શકો છો કે અંદરથી જાડી જતી નથી રહી. જોઈ શકો છો કેટલા સ્પોન્જી બન્યા છે અને ખમણે અંદર સુધી પાણી પી લીધું છે. એટલે આ ખમણ જ્યારે તમે ખાશો ને તો એ ઘણામાં ડચુરો નહીં વળે. તો ફ્રેન્ડ્સ, આજની અમારી રેસિપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય અથવા તો આજનો આ વિડીયો હેલ્પફુલ રહ્યો તો પ્લીઝ મને સપોર્ટ કરજો. મને સપોર્ટ કરવા માટે તમે મારા વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. બાજુમાં આપેલી બેલ બટનને દબાવીને ઓલનો નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. અને આ હવે ખમણને હું એક મોટા વાસણમાં કાઢી લઈશ અને જે બાકીનો વઘાર હતો એ આવી રીતે ઉપર રેડી દઈશું. તો જોઈ શકો છો એકદમ હજી પણ ખમણ આપણા પાણી પી રહ્યા છે. તો હવે આ ખમણ ખાધા પછી તમને ગળામાં ડચુરો નહીં વળે. આ માપ સાથે તમે જો દરેક વખતે બનાવશો તો તમારા ખમણ દરેક વખતે એક સરખા જ બનશે, જાળીદાર બનશે, પોચા બનશે અને ગળામાં ડચુરો નહીં વળે. તો હવે છેલ્લે આપણે ધાણાભાજી નાખીને એને ગાર્નિશ કરી છે. તો તમે જોઈ શકો છો કેટલા સોફ્ટ અંદર સુધી પાણી પીધેલા ખમણ આપણા તૈયાર થયા છે. તો ચાલો ફરી મળીશું હજી એક આવી જ નવી ઇન્ટરેસ્ટિંગ રેસિપી સાથે. ત્યાં સુધી આવજો. બાય, ટેક કેર. થેન્ક્સ ફોર વોચિંગ.